ને કેટલી સરસ મજાની આપણી ક્રિસ્પી પાણીપુરીની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે। તો હું નિપા મિસ્ત્રી આજે લોકડાઉન પીરિયડમાં તમારા માટે બનાવવા જઈ રહી છું ઘઉંના લોટમાંથી પાણીપુરી। તો અહીંયા મેં અડધો ભાગ એટલે કે અડધો કપ રવો લીધો છે અને એની સામે મેં 3 વાર અડધો કપ ઘઉંનો લોટ લીધો છે। એટલે કે તમે જે પણ માપ લો એનો 1 ભાગ રવો લેવાનો છે અને એ પણ ઝીણો રવો લેવાનો છે અને એની સામે તમારે 3 ભાગ ઘઉંનો લોટ લેવાનો છે। અહીંયા મેં અડધો કપ રવો અને 3 વાર અડધો કપ ઘઉંનો લોટ લીધો છે। સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દીધું છે। બધી વસ્તુ સરસ આપણે મિક્સ કરી લેવાની છે અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને મસળતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે। અહીંયા મેં આખા પ્રોસેસમાં અડધો કપ પાણી અને બીજું ઉપરથી 2 ટેબલસ્પૂન જેટલું પાણી લીધું છે અને એનો લોટ બાંધ્યો છે। લોટ બાંધતી વખતે કાળજી રાખવાની છે કેમ કે રવો પાણી ચૂસે છે, એટલે તમને એવું લાગે કે અત્યારે થોડો ઢીલો છે પણ આપણે એને રેસ્ટ આપીશું ત્યારે રવો પાણીને શોષી લેશે એટલે કડક થઈ જશે અને બહુ કડક લોટ હશે તો પૂરી મોઢામાં વાગશે। એટલા માટે આપણે ઘઉંનો લોટ અને રવોનો મિક્સ કરીને જે આપણે બાંધી રહ્યા છે તો એની ખૂબ જ કાળજી રાખવાની છે લોટ બાંધતી વખતે। આ રીતે નરમ લોટ બાંધવાનો છે, રોટલી કરતાં થોડો કડક અને ભાખરીથી નરમ એવો લોટ આપણે બાંધવાનો રહેશે અને લોટ બાંધ્યા પછી આપણે એને રેસ્ટ આપવા મૂકીશું અડધો કલાક માટે અને એની ઉપર આપણે ભીનું કટકું ઢાંકી દેવાનું છે જેથી કરીને લોટ સુકાઈ ના જાય। તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાયેલો છે અને હવે આપણે એને ઢાંકી દઈશું ભીના કટકાથી અને 30 મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપીશું। ફ્રેન્ડ્સ, લોકડાઉન પીરિયડમાં તમારી પાસે જો પાણીપુરીની પૂરી ન હોય, બજારમાંથી લાવવાની ન હોય તો આપણે આ રીતે બનાવીશું તો ઘરના બધાને ખૂબ જ મજા પડશે અને બહારની પૂરી જે આપણે ખાઈએ છીએ તો આપણું ઉપરનું તાળવું છોલાઈ જતું હોય છે ઘણીવાર। તો જ્યારે આપણે આ ઘરે બનાવીશું તો આ પૂરીથી બિલકુલ આવું નહીં થશે અને એકદમ સરસ ટેસ્ટી બને છે અને ક્રિસ્પી તો બહુ જ સરસ બને છે। તો 30 મિનિટ પછી આપણે લોટને થોડો મસળી લીધો અને એના આ રીતે લાંબા લાંબા અને પતલા રોલ બનાવી દેવાના છે। આ રીતે જો તમારે રોલ બનાવીને એના પીસીસ ન કરવા હોય તો તમે ડાયરેક્ટલી લોટમાંથી નાના નાના લુવા પાડી અને એને તમે ગુલ્લા બનાવી શકો છો, પણ આ મેથડ એકદમ ઇઝી છે। આ રીતે રોલ પાડી દેવાના છે જેથી કરીને ઓલમોસ્ટ એક સરખા જેવા આપણા ગુલ્લા બનીને તૈયાર થઈ જશે। ફ્રેન્ડ્સ, આ જરૂરથી તમે ટ્રાય કરજો। લોકડાઉન પીરિયડ નહીં હશે તો પણ તમે એકવાર જો બનાવશો ને તો તમને કાયમ આ રીતે બનાવવાનું ગમશે જ। આ રીતે આપણા ગુલ્લા બનીને તૈયાર થઈ ગયા છે। તો હવે આપણે એની પૂરી બનાવીશું એ પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ। પૂરીને બને ત્યાં સુધી આપણે તાજી તળી લેવાની છે અને જો તમારી પાસે એ રીતે સમય ન હોય તો આ રીતે આપણે ભીનું કટકું મૂકી દેવાનું છે અને એની અંદર આપણે પૂરી મૂકી અને ઉપર ઢાંકી દેવાનું છે। પૂરી એકદમ પતલી પણ નથી વણવાની અને એકદમ જાડી પણ નથી વણવાની, મધ્યમ એટલે કે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં એવી પૂરી આપણે બનાવીને તૈયાર કરી દીધી છે। તમે ગોળ પૂરી પણ બનાવી શકો છો અને જો તમને ગોળની જગ્યાએ લંબગોળ શેપ ગમતો હોય તો તમે એ પણ બનાવી શકો છો। ગોળ શેપ વણવામાં સરળ રહેશે, જ્યારે લંબગોળ શેપ હશે તો તમારે થોડું ફિનિશિંગ માંગી લેશે। હું તમને બતાવી રહી છું લંબગોળ શેપ આ રીતે તમે બનાવી શકો છો। બધી પૂરી આપણે વણીને તૈયાર કરી દેવાની છે અને એને આ રીતે તળી લેવાની છે। થોડો ઝારો પ્રેસ ઉપર કરશો એટલે એની જાતે જ પૂરી સરસ ફૂલીને આવી જશે ઉપર। અને પહેલાં આપણે તેલને ગરમ થવા દેવાનું છે, પછી એને મધ્યમ તાપ કરી અને ત્યારબાદ આપણે બધી પૂરી તળવાની છે। બહુ ફાસ્ટ તાપે નથી કરવાની, નહીં તો પૂરી બળી જશે અને પોચી રહેશે। આપણને જોઈએ એવી ક્રિસ્પી પૂરી નહીં થાય, એટલા માટે આપણે એને મધ્યમ તાપે તળીશું। તમે જોઈ શકો છો પૂરી સરસ ગોળ ગોળ ફૂલી રહી છે અને આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું અને આ રીતે આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી દઈશું। ફ્રેન્ડ્સ, આપણા ઘરમાં ઘઉં અને રવો તો હોય જ। જો મોટો રવો હોય તો તમારે એને મિક્સીમાં થોડો ક્રશ કરી લેવાનો અને નાનો રવો હોય તો તમે એને એમ જ યુઝ કરી શકો છો। તો સરસ મજાની ઘઉંની અને રવાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને બહારના કરતાં પણ સ્વાદિષ્ટ અને ક્રિસ્પીની સાથે સાથે સોફ્ટ પણ ફાઇન છે। તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વિડીયો જરૂરથી શેર કરજો અને તમારા સજેશનનો અમને ઇંતજાર રહેશે, તો તમે એને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો। થેન્ક યુ।